જાહેર થયા છે એમાં આસામ, તામિલનાડુ, કેરળ, પશ્ચિમ બંગાળ અને પાંડિચેરી. આસામમાં 80 કરતાં પણ વધારે સીટો ભારતીય જનતા પાર્ટીએ મેળવી છે અને કોંગ્રેસને પરાસ્ત કરી છે, અને ભારતીય જનતા પાર્ટીનું શાસન પહેલીવાર આસામની અંદર આપણે મેળવી રહ્યા છીએ. કેરળ અને પશ્ચિમ બંગાળમાં પણ ભાજપાને સીટ મેળવીને માં સફળતા પ્રાપ્ત થઈ છે, એટલે ખાતું ખુલ્યું છે. આસામ અને કેરળ એ બે રાજ્યોની અંદર કોંગ્રેસે સત્તા ગુમાવી છે. જ્યાં ડીએમકે ને વગેરેની સાથે જે ગઠબંધન કર્યું હતું એમાંથી કોંગ્રેસ સાફ થઈ ગઈ છે. એટલે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગુજરાતમાં પણ તલાલા વિધાનસભાની ચૂંટણી હતી, બાય ઇલેક્શન હતું, અને 14 વર્ષથી કોંગ્રેસના ધારાસભ્ય ત્યાં ચૂંટાતા હતા. આ વખતે અમારા કાર્યકર્તાએ ખૂબ મહેનત કરીને તલાલા વિધાનસભાની સીટ 14 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીએ પ્રાપ્ત કરી છે, અને એટલા માટે ગુજરાતના તમામ કાર્યકર્તાઓને પણ અભિનંદન આપું છું. અને અમારા પ્રદેશના અધ્યક્ષ વિજયભાઈ રૂપાણી અને અમારા મહામંત્રી જે 15-20 દિવસથી ત્યાં કામ કરતા હતા મનસુખભાઈ માંડવિયાને પણ અભિનંદન પાઠવું છું કે જે જીત માટે એમણે ખૂબ કામ કર્યું છે. આજે દિવાળીબેન ભીલનું દેહાવસાન થયું છે. ખૂબ નાના સમાજની અંદરથી આવતા એક બેન જેણે પોતાના કંઠ દ્વારા ગુજરાત અને ગુજરાત બહારના અનેક લોકોના દિલ ભજન કીર્તન કરીને જીત્યા છે, અને એવા એક લોકગાયક બહેન જ્યારે આપણી વચ્ચેથી ગયા છે, એટલા માટે હું એમને આત્માને ઈશ્વર શાંતિ અર્પે એવી પ્રાર્થના કરું છું, અને એમના પરિવારને પણ જે આઘાત થયો છે એ આઘાત સહન કરવા માટેની શક્તિ અર્પે એની પણ વાત કરું છું. ધન્યવાદ.